નિસ્વાર્થ સેવા સમિતિ જસદણના આયોજન હેઠળ શરૂ કરવામાં આવેલ સેવા યજ્ઞમાં જસદણ સરકારી હોસ્પિટલમાં સારવાર રહી રહેલા કોરોનાગ્રસ્ત દર્દીઓ તેમજ અન્ય દર્દીઓને અને જરૂરિયાતમંદ પરિવારને મદદરૂપ થવા માટે માનવતા દાખવનાર જંગવડ ગામના દાતા શ્રી બાબુભાઈ નારાયણભાઈ ખીસરિયા તરફથી સેવાકીય સત્કાર્ય માટે ₹5100નો સહયોગ મળેલ છે। મારું નામ ખીસરિયા બાબુભાઈ નારાયણભાઈ, જંગવડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, રહેવાસી। હું એક નાના કુટુંબમાંથી મને COVID-19 જસદણ ખાતે દાખલ કરવામાં 6 દિવસ પહેલાં કરવામાં આવ્યો। એનો મને અનુભવ હું આજની તારીખે કહું છું, અને હું ખોટું બોલું તો મને ભગવાન પૂછે, ખોટું બોલવું તો ભગવાન પૂછે। એક પણ શબ્દ મારી જિંદગીની અંદર મારા 60 વર્ષ થયા મને ખોટું બોલવાની આદત નથી। હું સત્ય હકીકતની વાત કરું છું। અત્યારે આ સમયની અંદર ખોટા માણસો વધારે પડતા પોતાનો પ્રભાવ જમાવવા માટે કરે છે પ્રયોગો, પણ હું આની અંદર 3 વખત બોલ્યો। એનું કારણ ફક્ત ને ફક્ત મને જે અનુભવ થયો છે એ જ બોલું છું, બીજું નથી બોલતો। કામ કરતા માણસની ભૂલ પણ થાય છે, નથી થતી એવું નથી, પણ જસદણની અંદર, જસદણ સરકારી હોસ્પિટલની અંદર મને જે 6 દિવસનો અનુભવ થયો, આજે 60 વર્ષથી મેં ક્યારેય પણ અનુભવ આવો મને મળ્યો નથી। સ્ટાફથી માંડીને અને મને પૂરેપૂરો સંતોષ મળ્યો। હું એટલો બધો ગરીબ નથી, એટલો બધો કે હું બધાને અહીંયા થોડો ઘણો મને ઉપયોગી થાય તો હું એને થોડો ઘણો ઉપયોગી થઈ શકું। હું એટલો બધો આપણે સાવકાર પણ નથી। હું મધ્યમ વર્ગનો માણસ છું, અને જે મને સ્ટાફનો અનુભવ થયો છે મેં અત્યાર સુધીમાં સરકારી હોસ્પિટલમાં ક્યારેય પણ મને થયો નથી। મને મારા તરફથી એક પણ પૈસાની લાલચ મારી નથી। મને ચાના પૈસા મને દેવા માટે મજબૂર બિલકુલ મને આપવા દીધા જ નહીં। અને અત્યારે હું નીકળ્યો છું ક્યાં સુધીમાં મારી પાસેથી એક પણ પૈસો કોઈ છોકરાઓએ, નાના માણસના છોકરા હોતે છે અહીંયા કામ કરે, એટલે મોટા ગધા બધાય જે મોટા ફરે છે એને મારું નમ્ર નિવેદન છે કે તમે અહીંયા તપાસ કરો એક વખત, અને દેવા જેવું અહીંયા છે, અને તમે આપો। તમારું કોઈ દિવસ જિંદગીમાં ખરાબ નહીં થાય। બાકી તો જેવી પ્રભુની ઈચ્છા, પ્રભુ તમારા જે કાંઈ વિચારો છે એ ઊંચા લાવે। અત્યારે વિચારો ઊંચા છે તો નહીં જ, મોટાઓના। આભાર।